પંચમહાલના હાલોલમાં આબ ફાટ્યું છે। હાલોલમાં 4 કલાકની અંદર 8.4 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે। સવારે 6 થી 8 વચ્ચે 6.7 ઇંચ વરસાદ વરસ્યો છે। સવારે 8 થી 10 વચ્ચે 1.7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે। શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે। હાલોલના તમામ રસ્તા નદીઓમાં ફેરવાઈ ગયા છે। હાલોલ ગોધરા રોડ પર ઘૂંટણસમાં પાણી ભરાયા છે। ભારે વરસાદથી જનજીવન પણ પ્રભાવિત થયું છે। ઠેર ઠેર રસ્તા જળમગ્ન થયા છે। तो જ્યાં પણ નજર કરો ત્યાં ઠેર ઠેર રસ્તા પાણીમાં ગરકાવ થયા છે। લોકોને ઘૂંટણસમાં પાણીથી પસાર થવા મજબૂર બન્યા છે। તમામ રસ્તા શેરીઓ એ પાણીની અંદર જોવા મળી રહ્યા છે। એવું લાગે જાણે રસ્તા છે જ નહીં પરંતુ નદીઓ જ વહી રહી છે। તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે। તમામ જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે। આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે પાણીના નિકાલની વ્યવસ્થાની જવાબદારી ક્યાંક સ્થાનિકો ખુદ જ ઉપાડી રહ્યા છે, કેમ કે પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા હજી સુધી કરવામાં આવી નથી અને રસ્તા પર તો દરિયો જ વહી રહ્યો છે અને આખરે આ પાણી ક્યારે ઉતરશે તેની હવે લોકો રાહ જોઈ રહ્યા છે। અત્યંત કફોડી સ્થિતિમાં સ્થાનિકો મુકાયા છે, કેમ કે તમામ જગ્યાઓ હોય, શેરી હોય, ગલીઓ હોય, તમામ જે રસ્તા જે છે એ પાણીમાં ગરકાવ થયા છે। લોકો આ ઘૂંટણસમાં પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે। તો વાહનો પણ બંધ પડ્યા છે। અનેક જે વાહનો છે તે પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે। કાર પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે। 2 વ્હીલર કે 4 વ્હીલર ધારકોને ભારે નુકસાની અને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે। પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી જે વરસાદ જે છે તે ધમધમાટી બોલાય છે, ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની અંદર જે સોસાયટીઓ છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે। ત્યારે આજે એક સોસાયટી છે ત્યાં પાણી ભરાયા છે, જ્યાં એક જે અહીંયા ઘર માલિક છે તે પોતાના ઘરે જ રહે છે, તે પણ પાણી ગરકાવ થયેલા દેખાય છે। હેડસમાં પાણીની અંદર છે। આજે ચારે તરફ જોઈએ તો પાણી છે। અહીંના જે છે તે માંગ પોકારી ઉઠ્યા છે અને જે સત્તાધીશો છે નગરપાલિકા તેઓને આક્ષેપ કરી રહ્યા છે કે આ પાણીનો નિકાલ નહીં કરવામાં આવતો, જેના કારણે દર વર્ષે આ પરિસ્થિતિ થાય છે। ત્યારે જોવું એ રહ્યું કે આ લોકોને જો અવિરત વરસાદ વરસતો રહેશે તો આ લોકોને ઘણી એવી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે। દશરથસિંહ પરમાર, ન્યૂઝ કેપિટલ, હાલોલ, પંચમહાલ।